वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिराननम भुजम पूजितम शुरनरोतमर्मुदा धर्मनंदनम अहम विचिन्तये। आजना आ दिव्य पाठ प्रसंग में आपणे आजे जेमना सानिध्य में आ कार्यक्रम करी रह्या छे एवा परम पूज्य विक्रमदास जी महाराज पधारेला, परम पूज्य गुरु महाराज गुरुजनों अखिल भारतीय संत समितिना कालोल तालुकाना अध्यक्ष प्रतापराम महाराज गोगंबा प्रीतमदास जी महाराज अमारा वडील संतो पूज्य सामतराम महाराज पूज्य अंदुराम महाराज पूज्य जसुराम महाराज पूज्य कर्णदास महाराज पूज्य माधुराम महाराज सर्वे मारा संत वृंद ने खूब भाव थी प्रणाम। जय स्वामीनारायण। खरेखर आज खूब दिव्य प्रसंग छे के आपणे बार ज्योति नो पाठ छे अने सौथी मोटी वात ए छे के आजे खूब मोटी संख्या में बधा संतो पधार्या छे। पहेलाना समय में पण मोटा मोटा यज्ञों थता राजसूय यज्ञ थता वाजपेयी यज्ञ थता अश्वमेघ यज्ञ थता पण ए बधाय यज्ञ पाछळ एक सौथी मोटी वात ए हती के ते यज्ञोनी अंदर दूर दूर थी क्यारेय ना भेगा थाय एवा महान संतो भेगा थता हता। अने एटले ज आजे आ एटलो बधो दिव्य प्रसंग छे के ज्यां बार बार ज्योतनो पाठ पूरातो होय अने ज्यां आ सो सो सवा सो दोढ़सो करता पण वधारे मारा संतो गुरुजनो अने आवा धर्मना भेख लीधेला एवा मारा संतो उपस्थित होय तो ए जग्याए परमात्मानु सानिध्य ना होय एवू बने ज नहीं। जो आवा दिव्य अवसर में आटला बधा संतो भक्तो वच्चे परमात्मा ना होय तो क्या होय। परमात्मा तो संतो अने भक्तोनी वच्चे ज वसे छे। एटले आवो यज्ञनो आवो सत्संगनो कार्यक्रम एटले साक्षात भगवाननी अनुभूतिनो कार्यक्रम छे। आ कार्यक्रम साक्षात भगवानना आशीर्वाद मेळववानो कार्यक्रम छे। अने आ कार्यक्रम आजे तमे दृश्य जोई रह्या छो ने आ दृश्य भगवानना दर्शन तुल्य दृश्य छे। भगवानना दर्शन तुल्य दृश्य छे। અને જ્યારે આટલા બધા સંત હૃદય એક જ મંચ ઉપર ઉપસ્થિત હોય ને ત્યારે શાસ્ત્રોની અંદર એવું કહ્યું છે, શાસ્ત્રમાં વાત કરી છે કે જે 68 તીર્થ આ ધરતી ઉપર અત્યારે છે અને એના આપણને દર્શન થઈ રહ્યા છે। કદાચ કોઈ મહાતીર્થમાં જવાનું ચૂકી જવાયું હોય તો ચિંતા નહીં, આજે ભગવાને આપણા સૌના મનોરથ પૂરા કરી દીધા છે। અને એટલા માટે આપણે જ્યારે સત્સંગના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે અને ત્યારે મારે કહેવું છે કે મહાભારતના દુર્યોધને વાત કરી છે કે જાનામી ધર્મમ
नचमे प्रवृत्ति जानामि धर्मम, धर्म सूचे ए हूँ जानु छु, पण दुर्योधन के ए मार्गे मारथी चाली सकातु नथी। जानामि अधर्मम, अधर्म सूचे ए पण हूँ जानु छु, पण ए मार्गे थी मारथी निवृत्त थई सकातु नथी। आ वात दुर्योधने करी। कृष्ण परमात्मा धृतराष्ट्रनी सभानी अंदर आवीने धर्म ने समझावे छे, दुर्योधन ने खूब समझावे छे के धर्म आ छे, अधर्म आ छे, पाप आ छे, पुण्य आ छे, सत्य आ छे, असत्य आ छे, पण दुर्योधन समझी सकतो नथी। अने त्यारे कृष्ण परमात्मा दुर्योधन ने कहे छे के हे दुर्योधन, तारे आ जीद ना कारणे, तारा आ अधर्म ना रस्ता ना कारणे, तारा आ पाप ना कारणे एटला एटला लाखो लाखो सैनिको मरी जशे। आ महाभारत नी अंदर एवा महान वीर पुरुषो वीर गति ने पामशे। अने दुर्योधन तू विचारी ले के तू जे राज्य मेळववा माटे नो आ प्रयत्न करी रह्यो छु ने, ए राज्य तो तने नहीं मळे, पण तारा पिंड दान करवा माटे पण, तारी अंतिम क्रिया करवा माटे पण कोई हाजर नहीं होय, अने एटला माटे तू आ अधर्म नो मार्ग छोड़ी दे। आटली बधी वात साक्षात कृष्ण परमात्माए समझावी, मारा तमारा जेवानी वात नहीं, कृष्ण परमात्माए समझावी, तो पण दुर्योधन ने आ वात समझ ना पड़ी। आपणने एम लागे के आ वात दुर्योधन नी छे, शास्त्र में सांभळी एटले आपणे एवुं जाणीए छीए के आ तो दुर्योधन नी छे, दुर्योधन नी वात नथी, आ आपणा बधानी ज वात छे। आपणने आजे विक्रमदास महाराज जेवा आ बधा संतो, आवा बधा गुरुजनो, आवा आवा स्टेज ना आयोजनो करीने एक ज चिंता छे के केम करीने आपणो जीव धर्म ना मार्गे चाले, आपणो जीव भगवान साथे जोडाय, એટલા માટે રાત દિવસ આવી અખંડ આવા પાઠ અને આવા સત્સંગ દ્વારા પ્રયત્ન કરી રહ્યા છે, પણ આપણને પણ દુર્યોધનની જેમ ધર્મનો માર્ગ પકડાતો નથી। આ બહુ તકલીફ છે, અને એટલા માટે આજે આપણે બધાએ નક્કી કરવું છે કે આપણે ધર્મના માર્ગે ચાલવું છે, આપણે ધર્મનો રસ્તો લેવો છે। આપણે બધી ઘણી બધી સમસ્યાઓની વાતો કરીએ છે, વિક્રમદાસજી મહારાજે કીધું કે મારું બોલવાનું છે, બચારા બોલી બોલે છે, સીધું કહી દે છે, એક જરૂરી છે। આપણે બધી બહુ ફરિયાદ કરીએ છે, પણ આપણે એક નાનકડી વાત કે જે ધર્મ માટે આપણા પૂર્વજોના સંતાનો દિવાલોમાં ચણાઈ ગયા, જે ધર્મ માટે તેંગ બહાદુર જેવા માણસોના માથા કપાઈ ગયા, જે ધર્મ માટે રાણા પ્રતાપ જેવા મહાપુરુષો વન વન ભટક્યા, અને જે ધર્મ માટે છત્રપતિ શિવાજી જેવા પુરુષોએ આખી જિંદગી સંઘર્ષ કર્યો, પણ જે ધર્મ માટે ભાતુજી મહારાજ જેવા, હું કાયમ મારા પ્રવચનમાં કહું છું કે ભાતુજી મહારાજના લગ્ન થતા હતા તો કઈ ઓછા દરબારો નહીં હોય, પણ એ લગ્નના ફેરા ફરતા હતા અને કોઈએ આવીને વાત કરી કે વિધર્મીઓ આપણી ગાયોને હાંકી જાય છે, અને ભાતુજી મહારાજ ઊભા રહી ગયા, અને ત્યારે ઘણા બધા વડીલોએ કીધું, હા હા હા, તમે તમારું કામ પૂરું કરો, તમે આ ફેરા ફરી લો, અમે બધા છીએ ને। ભાતુજી મહારાજે તલવાર કાઢીને એક ઝાટકે છેડા છેડી છૂટા કર્યા છે, અને ઘોડો મંગાવીને, અને એટલું કહેતા કહેતા ગયા છે કે ધર્મની વાત આવે ને ત્યારે તારા બદલે હું જઉં ને મારા બદલે તું જઉં ને એ નહીં ચાલે, ધર્મની વાત આવે ને ત્યાં તો પોતે જવું પડે। આ આદર્શ આપણને પુરુષોએ આપ્યો છે, પણ મારે આજે તમને કહેવું છે કે આપણે એમના ત્યાગ, એમની તપસ્યા, એમની કુરબાની, એમના બલિદાન, એના ઉપર આપણે એક એમના નામનો, સનાતન હિન્દુ સંસ્કૃતિના નામનો કપાળે તિલકને ચાંદલો કરવા તૈયાર નથી। અને આપણે ફરિયાદ કરીએ છે કે આપણો ધર્મ કેમ નહીં, આપણા ધર્મની કેમ ગ્લાની થાય છે, આપણી સન્માન કેમ સચવાતું નથી। અરે ક્યાંથી સચવાય? તમે કપાળમાં તમારા જે જે ઈષ્ટ દેવ હોય, હું નહીં કહેતો કે તમે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયનો તિલક ચાંદલો છે એટલે હું તિલક ચાંદલો કહું, તમારા જે બી તમે
हनुमानजी नु सिंदूर माथे लगावो, माताजी नु तिलक करो, गमे जे महादेवजी नु त्रिपुंड करो, तमे चंदन नी चर्चा करो, कोई पण तमे सनातन हिंदू धर्म ना ए चिन्ह ने धारण करवा माटे तैयार नथी। अरे भाई मारे आ पवित्र जग्या छे, आ जग्या उपर थी बधु आगु पाछु नहीं बोलू, हुं मारो बहु संयम राखी ने वात करी रह्यो छु। लोको ने एमना धर्मनी जग्या उपर जग्या नहीं मळती, एटले ए लोको मैदान मा अने रस्तावनी अंदर एमना भगवान नी के जे भी असे नी बंदगी करे छे। अने आपड़ा संतोए आवा मोटा मोटा मंदिरो कर्या छे, ते मंदिरो खाली रहे छे आरती ना समये, आ कम नसीब छे। एटले आपड़े बधाए आपड़ा धर्म ने माटे प्रतिबद्ध थवू पड़शे। आपड़े बधाए धर्म ना मार्ग में एटले कीधु के दुर्योधन एकला नी फरियाद नहीं, आ बहु आपड़े बधानो प्रश्न छे। एटले आपड़े बधाए धर्म ना मार्ग आवू चालवा माटेनो पसंद करवू पड़शे। हुं तमने नानकड़ी वात आजे के एक कहेवा मांगू छुं के आपड़े बधा मार खाईए छे, एनुं कारण एटलुं छे के कृष्ण परमात्माए महाभारत नी अंदर एकज काम कर्युं, एकज काम के याद करावानुं काम कर्युं। જ્યારે ભીમ અને દુશાસન વચ્ચે યુદ્ધ થતું હતું અને દુશાસનને પાડી દીધો હતો, અને ત્યારે ભીમને પણ દયા આવી ગઈ હતી કે ગમે જેમ તો મારો ભાઈ જ છે ને એમ, અને ત્યારે કૃષ્ણ પરમાત્માએ યાદ કરાયું કે યાદ કર ભીમ, આજ દુશાસન ભરી સભામાં વાડ પકડીને દ્રૌપદીને ખેંચી લાવનાર, અને આજ હાથે કરીને દ્રૌપદીના ચીર ખેંચવાનો દુસાહસ કરેલું એવો અધર્મી અને એવો પાપીને પછાડીને એના ઉપર તું અત્યારે પગ મૂકીને ઊભો છું, એના જે હાથ દ્રૌપદીના પાલવ ઉપર નાખવા માટે પ્રયત્ન કરેલો ને એ હાથને ખેંચી કાઢ, કે આ વાત કૃષ્ણ પરમાત્માએ યાદ કરાવેલી। નિયમ વિરુદ્ધની જ્યારે વાત આવી ત્યારે દુર્યોધનને ગદાથી મારવાની વાત પણ કૃષ્ણ પરમાત્માએ યાદ કરાવેલી। કૃષ્ણ પરમાત્માએ અર્જુનને યાદ કરાવેલું કે કર્ણ જ્યારે રથથી નીચે ઉતરીને નિસહાય છે, રથની નીચે છે, નિયમના નિયમ વિરુદ્ધ અર્જુન અટકી ગયો તો યુદ્ધ કરવા માટે, અને ત્યારે કૃષ્ણ પરમાત્માએ યાદ કર્યું કે યાદ કર અત્યારે કયા નિયમ ને કયા શાસ્ત્ર સંમતની તું વાત કરે છે, તારો દીકરા અભિમન્યુને ચારે બાજુથી મહારથીઓએ તૂટી પડીને એને ચારે બાજુથી મારી નાખ્યો, ત્યારે કયો ધર્મ હતો, ત્યારે કયો નિયમ હતો? અને એટલા માટે જ્યારે કૃષ્ણ પરમાત્માએ આ બધી વાત યાદ કરાવી ધર્મની, હું 2-3 મિનિટમાં જ મારી હું તમને જે વાત કહેવા માંગુ છું 2-3 મિનિટમાં જ વાત પૂરી કરું છું। બાપુ સંતોનું સ્વાગત અને સન્માન કરી રહ્યા છે, પણ મેં વિષય લઈ લીધો છે એટલે મારે વિષયને આ વાતને ન્યાય આપી દેવો પડશે। એટલે જ્યારે આ જે વાત છે મહાભારતની એ આપણા હિન્દુઓને યાદ રહી કે ના રહી એ મને ખબર નહીં, ભારતવાસીઓને યાદ રહી કે ના રહી એ મને ખબર નહીં, પણ ઇઝરાયલના લોકોને બરાબર યાદ રહી છે। અને એટલે ઇઝરાયલના લોકોએ નક્કી કર્યું છે કે જે લોકોએ આપણા પૂર્વજોને યાતના આપી છે, જે લોકોએ આપણા પૂર્વજોને તકલીફ આપી છે, પીડા આપી છે, જે લોકોએ આપણા પૂર્વજો ઉપર આક્રમણ કર્યું છે અને જે લોકોએ આપણી સંસ્કૃતિને મિટાવી દેવા માટે એવા પ્રયત્નો કર્યા છે, તો એને આપણે જિંદગીમાં ક્યારેય ભૂલવું નથી। એ વાત કોણે નક્કી કરી છે? ઇઝરાયલના લોકોએ નક્કી કરી છે। અને એવી જ વાત હું છેલ્લું મારી વાતને પૂરી કરતા કરતા કહી દઉં કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જ્યારે બધા દેશના લોકોને જ્યાં જતા ત્યાં રાષ્ટ્રના અધ્યક્ષોને ગીતા આપતા હતા, અમેરિકા જાય તો ગીતા આપે, જાપાન જાય તો ગીતા આપે, રશિયામાં જાય તો ગીતા આપે, ઇંગ્લેન્ડમાં જાય તો ગીતા આપે, એટલે આપણને એવું થાય કે ગીતા શું કરવા આપતા હશે?
कारण के नरेंद्र मोदी जेवो आटलो मोटो वड़ा प्रधान एक गीता आपे तो ए देश ना लोको एक गीता ने वाचे पण खरा के आ गीता आपी छे तो कई तो केवा मांगता हशे आटला मोटा नेता एने वाचे पण खरा पण ए गीता आपता हता एनु शु कारण हतु के ज्यारे पुलवामा नो हुमलो थयो अने नरेंद्र मोदी ए पाकिस्तान मा एर स्ट्राइक करी अने ते वखते पाकिस्तान नी सरकार पाकिस्तान ना नेताओ ऊंचा नीचा थता हता अने उ कहता हता के अमारी पासे पण अणुबॉम्ब छे न्यूक्लियर छे अमे पण अणुबॉम्ब नाखीशु अने त्यारे दुनिया ने जे नरेंद्र मोदी आखी दुनिया मा फरी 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 ने गीता आपेली ने ए लोकोए गीता वाचेली ए लोकोए पाकिस्तान ना वडाप्रधान ने कीधु के अरे भाई आ नरेंद्र मोदी एवा वडाप्रधान छे के जे एक गाले तमाचो मारो अने बीजो गाल धरी दे एवा नथी आ तो दुनिया ने गीता आपता फरे एवा छे आ तो अधर्मीओना पापीओना एक एक पाप ने याद करी करी ने अने गणी गणी ने एनो हिसाब चुकते करे ने ए माना आ नेता छे एटला माटे आजे मने गौरव थाय छे કે જે મેં ધર્મની વાત કરી ને એ ધર્મની વાત ને પકડીને બેઠેલા નેતા આવા ભગવાનના આશીર્વાદ રૂપ અને આવા સંતોની તપશ્ચર્યાના ફળ સ્વરૂપ આપણા દેશને પ્રાપ્ત થયા છે. તો આજના આ શુભ ને મંગલકારી આ દિવ્ય પ્રસંગમાં આજ આપણે જ્યારે વિક્રમદાસજી મહારાજ ગામડે ગામડે ફરીને આવી રીતે જ્યારે સનાતન હિન્દુની ધર્મની રક્ષા માટે અને અમારા આજે આટલા બધા સંતો એટલા માટે હાજર છે આ સ્ટેજ ઉપર, કારણ કે અખિલ ભારતીય સંત સમિતિ ની આખી આહલેખ પરમ પૂજ્ય અમારા નવતમ સ્વામી ઊભી કરી છે અને આ અમારા પંચમહાલ અખિલ ભારતીય સંત સમિતિના બધા જ અમારા પૂજ્ય સંતો છે અને અમે બધા સંતોએ એવું નક્કી કર્યું છે કે બધા પોત પોતાનો પંથ સંપ્રદાય પૂજા પદ્ધતિ ગમે જે અલગ હોય પણ સનાતન હિન્દુ ધર્મની રક્ષા માટે, હિન્દુ સમાજની ચિંતા માટે અને હિન્દુ સમાજની એકતા માટે, હિન્દુ ધર્મના જાગૃતિ માટે બધા જ સંતો એક થઈને હિન્દુ ધર્મની સેવાનો સંકલ્પ બધા સંતોએ કર્યો છે. ઘણા લોકો અમને પૂછે છે કે તમે કયા પક્ષમાં છો, તમારી કઈ વિચારધારા છે. તો બાપુ ભલે સ્વાગત કરે છે પણ હું કહી દેવા માંગુ છું કે અમારે કોઈને પક્ષ શોધવાની જરૂર નથી. અમારો પક્ષ પહેલેથી નક્કી જ થઈ ચૂકેલો છે. અમારો પક્ષ છે ભગવાન રામચંદ્રજીનો, અમારો પક્ષ છે ભગવાન કૃષ્ણ પરમાત્માનો, અમારો પક્ષ છે ભગવાન મહાદેવનો, અમારો પક્ષ છે આ ભારતની સનાતન સંસ્કૃતિના ઋષિ મુનિઓ અને સંતોનો પક્ષ છે અમારો. તમારો તો પક્ષ બદલાઈ જશે, તમારો ક્યારે વિચારધારા બદલાઈ જશે અને તમારું ક્યારે ક્યારે શું શું થઈ જશે, અમારું આમાંથી કાંઈ બદલાવાનું નથી. અમે માત્ર ને માત્ર હિન્દુ ધર્મ માટે જીવવું અને હિન્દુ ધર્મ માટે મરવાનું નક્કી કર્યું છે. તો આજના શુભ ને મંગલકારી દિવસે પરમાત્મા આપણા સૌને સનાતન હિન્દુ ધર્મનો આવો ગૌરવ કરીએ, ગુણગાન કરીએ અને એને ધારણ કરીને જીવન જીવી શકીએ એના માટે ખૂબ ખૂબ બળબુદ્ધિ યોગ પ્રદાન કરે. એ જ શુભ દિવસે પરમાત્માના ચરણોમાં અંતરની પ્રાર્થના. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો સનાતન હિન્દુ ધર્મ કી, બોલો સનાતન હિન્દુ ધર્મ કી, બોલો સૌ સંતન કી, બોલો સૌ સંતન કી, બોલો ગૌ માતા કી, ગૌ માતા કી.